સીબીએસઈ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ ચાલુ વર્ષે માર્ચ 2024માં યોજાયેલ સીબીએસઈની એક્ઝામમાં કુલ 154 જેટલા વિદ્યાર્થીઓએ ઉમેદવારી નોંધાવી હતી, જેમાં સ્કૂલનું 100% પરિણામ આવ્યું છે. તારીખ 13/5/2023 રોજ સીબીએસઈ દ્વારા જાહેર કરેલ પરિણામમાં કુલ 10 વિદ્યાર્થીઓ 90% પ્લસ સ્કોર કર્યો હતો, તેમજ 15થી વધુ વિદ્યાર્થીઓ 85% પ્લસ સ્કોર કર્યો હતો. સ્કૂલનું 100% પરિણામ આવ્યું છે, જેમાં 96 વિદ્યાર્થીઓએ 70% પ્લસ કરતા વધારે માર્ક્સ લાવ્યા છે, જેમાં પાર્થ જૈન 94.80% સાથે પ્રથમ ક્રમ, સમય પટેલ 94.20% સાથે દ્વિતીય ક્રમ, શિખર સિંઘાનિયા 93.8% સાથે તૃતીય ક્રમ મેળવ્યો હતો. સમગ્ર શ્રેષ્ઠતમ પરિણામમાં શાળાના શિક્ષકોનું યોગદાન ખૂબ જ વધુ હતું, જેથી શાળાના ટ્રસ્ટીગણ અને વાઇસ પ્રેસિડેન્ટ શ્રી જિગ્નેશભાઈ માંગુકિયાએ બાળકોને મીઠાઈ તેમજ પુષ્પ અર્પણ કરી ભવિષ્યમાં વધુ સારી પ્રગતિ સાથે એ માટે અભિનંદન પાઠવ્યા હતા. સાથે સાથે શાળાના કેમ્પસ ડાયરેક્ટર અને શાળાના આચાર્યએ વિદ્યાર્થીઓને અને માતા પિતા દ્વારા આપેલ સહકારને બિરદાવ્યો હતો, તેમજ બાળકોને અને માતા પિતાને શુભેચ્છા પાઠવી હતી. મારું નામ સમય પટેલ છે અને હું રેડિયન ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણું છું. મારા ટોટલ પર્સન્ટેજ 94.2% આવ્યા છે અને ઇન્ડિવિજ્યુઅલ સબ્જેક્ટ્સનું કહું તો મેથ્સની અંદર 98 આવ્યા છે, કેમેસ્ટ્રીમાં 98 અને આઈપીમાં 98, ફિઝિક્સમાં 95 અને ઇંગ્લિશમાં 83 આવ્યા છે. એટલે તારું આટલું સારું રિઝલ્ટ આવ્યું છે, આનો શ્રેય તું કોને આપે છે? મારા ટીચર્સ, પેરેન્ટ્સ અને જેટલા પણ જે પણ માણસોએ મને સપોર્ટ કર્યો છે એ બધાને આપું છું. કઈ રીતે આખા વર્ષ દરમિયાન તું મહેનત કરતો હતો જેને કારણે તું આટલું સારું રિઝલ્ટ લાવી શક્યો છે? મહેનત તો એટલે રોજે એકદમ ફિક્સ ટાઈમ ટેબલ હતું કે રોજે એક ડિસ્ટર્બ નહીં કરવાનું છે, આનથી ટાઈમ ટેબલ, અને ગમે તારે પણ કોઈ ડાઉટ આવતો હોય કે તારે પેરેન્ટ્સનો સપોર્ટ તુરંત મળી જાય અને ટીચર્સને પણ પૂછવી તો તરત રિસ્પોન્ડ કરે, એની રીતે રિઝલ્ટ સારું. રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના શિક્ષકો તને તારી પાછળ કેવી રીતે મહેનત કરતા હતા? ટેન્થમાં તારું શું રિઝલ્ટ હતું તે વિશે પણ કહો. ટેન્થમાં મારું રિઝલ્ટ 91.2% હતું અને ટીચર્સ એકદમ ફૂલ સપોર્ટિંગ હતા કે અગર કોઈ છોકરું સારું કરતો હોય તો એને સારો સપોર્ટ મળવાનો જ છે. ટીચર્સ બધા ટીચર એકદમ ફૂલ સપોર્ટિંગ હતા. કઈ રીતે આખા વર્ષ દરમિયાન તેઓએ તારી પાછળ મહેનત કરી જેનાથી આટલું સારું રિઝલ્ટ આવ્યું? મહેનત તો એ કે ગમે ત્યારે અહીંયા સ્કૂલમાં તો હતો ત્યાં તો મારા ગમે કા ક્વેશ્ચન હોય કંઈ સોલ્વ કરતા હતા, પણ ઘરે પણ હું ગમે ત્યાં મેસેજ કરું તો એકદમ તને રિસ્પોન્ડ કરું. આ અધર એક્ટિવિટીઝ તને કોઈ ગમતી હોય અને એ તું તારી રીતે એનો ઉપયોગ કરતો હતો કે ખાલી એકલું એજ્યુકેશન જ ભણવામાં તારો સમય પૂરો કરતો હતો? 10th સ્ટાન્ડર્ડની આસપાસ હું કોડિંગ ને એવું કરતો હતો, એપ ને એવું બનાવતો હતો. પછી 11th સ્ટાન્ડર્ડમાં જેઈ નીટના લીધે મેં પછી બધું બંધ કરી દીધું. મેઇન ફોકસ જેઈ નીટ અને રોડ ઉપર જ થયા. તારા હિસાબે વિદ્યાર્થીઓ ફોકસ એકલું એની ઉપર જ કરવું જોઈએ કે અધર એક્ટિવિટીઝમાં પણ સાથે કરવું જોઈએ? નહીં, અધર એક્ટિવિટીઝ કરવું પડે સ્પોર્ટ્સ ને એની ઉપર, કે માઇન્ડ ફ્રેશ થાય એટલે. અંતમાં જે વિદ્યાર્થીઓ આવતા વર્ષે બોર્ડની પરીક્ષા આપવાના છે શું સંદેશ પાઠવશે? સંદેશ તો છે કે કન્સિસ્ટન્સી રાખો, એટલે બ્રેક નહીં, બ્રેક ન હોવો પડે સ્ટડીઝમાં. એકદમ કન્સિસ્ટન્સીથી તમે ભણશો તો તમને રિઝલ્ટ સારું આવવાનું છે. મારું નામ આશીષ વાઘાણી, કેમ્પસ ડાયરેક્ટર ધ રેડિયન ઇન્ટરનેશનલ સ્કૂલ. સર, શું રિઝલ્ટ આજે આપણું આવ્યું છે અને છેલ્લા 5 વર્ષોમાં આ વર્ષનું રિઝલ્ટ કેવું છે? છેલ્લા 5 વર્ષથી આપણું રિઝલ્ટ છે સર હર વખતે સારું હોય છે, એના કરતાં પણ આ વર્ષે જે રિઝલ્ટ છે ઘણું સારું આવ્યું છે. 154 સ્ટુડન્ટ્સમાંથી 10 સ્ટુડન્ટ્સ છે જે A1 આવ્યા છે, 15 સ્ટુડન્ટ્સ જે A2 આવ્યા છે અને 96% કરતાં પણ વધારે સ્ટુડન્ટ્સ છે જે 70% કરતાં પણ વધારે મેળવ્યા છે. સર, આપણે રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલને આવતા 5 વર્ષોમાં ક્યાં લઈ જવા માંગીએ છીએ? હાલમાં આપણી સ્કૂલ જે છે એમાં અલગ અલગ પ્રકારના પ્રેક્ટિકલ અને સ્પોર્ટ્સ રિલેટેડ બધી એક્ટિવિટીઓ થઈ રહી છે, જેમાં સ્પોર્ટ્સ રિલેટેડ એક્ટિવિટીઓમાં બધા જ પ્રકારની એક્ટિવિટી છે, એમાં નેશનલ લેવલ પર પણ અને ઇન્ટરનેશનલ લેવલ પર પણ આપણે અચીવમેન્ટ્સ મેળવ્યા છે. પ્રેક્ટિકલમાં રોબોટિક્સ, કોડિંગ્સ આપણે ત્યાં ચાલતા હતા, આ વર્ષે આપણે AI સાથે આગળ વધી રહ્યા છે, જેના કારણે બાળકો આવનારી દુનિયામાં કઈ રીતે ચાલવું એના ઉપર એ લોકો આગળ વધશે. પ્લસ રેડિયન્ટ એક સ્કૂલ લેવલ પર ઘણું સારું નામ સુરત શહેરમાં મેળવી રહ્યું છે. આવતા 5 વર્ષમાં અમે એવું વિચારી રહ્યા છીએ કે રેડિયન્ટ સ્કિલ યુનિવર્સિટી આગળ વધીએ અને જેમાં નામ ના મેળવીએ. સર, આપણે આ વાત થઈ મોટા છોકરાઓની, નર્સરી જુનિયર સિનિયરના વિદ્યાર્થીઓ માટે આપણે અહીંયા શું વિશેષ આપી રહ્યા છીએ? નર્સરી જુનિયર સિનિયરમાં આપણે ત્યાં ફિનલેન્ડ બેઝ એજ્યુકેશન સિસ્ટમ છે, જેમાં પ્રેક્ટિકલ બેઝ અને સ્કિલ બેઝ એજ્યુકેશન આપીએ છીએ. એક્ઝામને આપણે મહત્વ નથી આપતા,
બાળકોના ઓવરઓલ વિકાસ પર આપણે ધ્યાન દઈએ છીએ અને જેના કારણે એ બાળકો બહુ સારી રીતે એમનો પોતાનો વિકાસ કરી શકે છે. સર, અંતમાં આપ જે વિદ્યાર્થીઓ આવતા વર્ષે બોર્ડની પરીક્ષાઓ આપવાના છે એને શું સંદેશ પાઠવશો? દસમા અને બારમા ધોરણના બાળકો છે જેમને એજ્યુકેશનને ફોકસ કરીને ડે ટુ ડે જે પણ સ્કૂલ અને કોલેજોમાં છે એ ચલાવવામાં આવે છે શિક્ષકો દ્વારા, એમને રિપીટેશન કરે અને રિપીટેશનના બેઝ ઉપર જ એ લોકો એમની એક્ઝામને કાયમ કરે. સ્ટ્રેસ અને ડિપ્રેશનમાં આવવાની કોઈ જરૂર નથી એવી કોઈ પણ પ્રકારની લાગતું હોય તો અમારી સ્કૂલના પ્રિન્સિપાલ, અમારા ઇન્ચાર્જ અને અમારા સાયકોલોજીસ્ટ છે એમને પણ કોન્ટેક્ટ કરી શકે છે. અમે બધા જ સ્ટુડન્ટ્સ માટે, હરમેશ માટે અમારા સ્કૂલના દરવાજા ખુલ્લા છે. दोनों का रिजल्ट जो है ना, जो एक बारह में जो पढ़ रही है उसका रिजल्ट आया है 95.4 और जो टेंथ में पढ़ रही है उसका 95.4. सर, आपके जो दोनों बच्चे रेडियंट में पढ़ रहे हैं, किस तरह से रेडियंट ने आपका ये विश्वास जीता है जो इस तरह से आपके दोनों बच्चे यहाँ पढ़ रहे हो, अच्छा रिजल्ट लाए? नहीं नहीं, यहाँ का जो है ना मैनेजमेंट, जो भी टीचर लोग हैं अच्छा सपोर्ट कर रहे हैं और पढ़ाई भी बहुत अच्छा ढंग से करवाते हैं. किस कितने सालों से आपके बच्चे यहाँ पर रेडियन में पढ़ रहे हैं? जो है ना सेवंथ से जो भी पढ़ यहाँ पे पढ़ रही है, क्लास सेवन से. और पिछले पाँच सालों से आपके बच्चे यहाँ पर पढ़ रहे हैं, आगे जो स्कूल में पढ़ रहे थे और यहाँ पर जो पढ़ रहे हैं वो दोनों में डिफरेंस क्या था? नहीं नहीं, यहाँ का अच्छा पढ़ाई अच्छा है, वहाँ तो कम छोटे क्लास का ही था, वहाँ से जो है ना वहाँ तक या सात आठ तक काफ़ी था, इसके लिए यहाँ पर तो अच्छा पढ़ाई हो रहा था, इसके लिए हम लोग यहाँ पे आए हैं, अच्छा पढ़ाई हो रही है. आपके दोनों बच्चों को क्या बनाना चाहते हैं आप? बड़ी वाली तो डॉक्टर बनेगी, छोटी वाली इंजीनियर बनेगी. ठीक है, थैंक यू. मेरा बेटा रेडियंट स्कूल में क्लास ट्वेल्थ में है और अभी उसका रिजल्ट आया है 93% रिजल्ट आया है और जेई मेन्स का तैयारी कर रहा है. लास्ट टाइम जेई मेन्स में उसका अच्छा रिजल्ट रहा है 99.50 और स्कूल अच्छा है, टीचर्स बहुत अच्छे हैं यहाँ पे, स्पेशली सारे टीचर्स बहुत अच्छा कॉपरेट करते हैं. भव्य मैडम हो गई, फिर मैथ्स के सर हो गए, मैं तो उनका सर का नाम नहीं पता है, फिजिक्स के सर हो गए, इंग्लिश के मैडम हो गई, सारे टीचर्स जो हैं बहुत अच्छा कॉपरेट करते हैं, बच्चे पे बहुत ही अच्छे से ध्यान रखते हैं बच्चों पर और काफ़ी अच्छा है. मतलब मुझे काफ़ी अच्छा लगा, मेरा बड़ा बेटा भी यहाँ पे ऑलरेडी ट्वेल्थ करके गया है, उसके भी अच्छे पसंद आए थे, वो भी IIT में है और छोटा भी है, वो भी अच्छा पढ़ रहा है, अच्छा चल रहा है. इतना विश्वास जो रेडियंट ने आपका जीता है वो किस बेस पे जीता है, किस तरह से? सबसे जो मेन चीज़ है यहाँ पे रेडियंट का, मुझे जो अच्छा लगा उसमें क्या है, टीचर जो है चेंज नहीं होते हैं यहाँ, टीचर भी कौन से सिस्टम में पढ़ाते रहते हैं. मतलब जैसे जनरली किसी स्कूल का मैं नहीं बोल सकता, सब स्कूल में ऐसा होगा, मुझे यहाँ पे सबसे अच्छा ये लगा कि एक टीचर है जिनको मैं, जितने भी टीचर उनको मैं पिछले 3 साल से 4 साल से मैं जानता हूँ, जो कि मेरे बच्चों के साथ पिछले 4 साल से मेरा बहुत अच्छा है, मेरे को सबसे ये अच्छी बात लगी रेडियंट के खास. परेश मारू, जनसाक्षी न्यूज़, सूरत.